દંડવત પ્રણામ અને ખૂબ ખૂબ આભાર. પ્રભુજી વરસાદ પડે છે એટલે પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ આપ સર્વને. જેઓ શ્રી શ્રી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદાના ચરણોમાં જે બેઠેલા છે સાક્ષાત મંગલુરુમાં, એ લોકોને ખાસ વંદન અને બીજા બધાને પણ. રાઈટ. પ્રભુજી તમને દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય પ્રભુજી. ચક્ષુરુન્મિલિતં હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरु देव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. परम पूज्य नामनिष्ठा प्रभु कहता था कि हरे कृष्ण महामंत्रना जप करिए तेवुं लागવું જોઈએ કે આપણે સામાન્ય ગોળીઓ નહીં, મિસાઇલ છોડી રહ્યા છીએ આપણા અનર્થો ઉપર. હે ને? ધડામ ધડામ એટલો ઉત્સાહ, એટલી જેને કહેવાય ને કે ફાઇટિંગ સ્પિરિટ હોવો જોઈએ એક એક મંત્ર સાથે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ધડામ એક મિસાઇલ છોડી દીધી. રાઈટ, એવી રીતે. અને આપણે જેમાં એટેન્શન આપીએ છીએ, એટેન્શન ઇઝ અ સીડ ઓફ એટ્રેક્શન. એ આકર્ષણનું બીજ છે. એટલે જેટલું આપણે એટેન્શનથી હરે કૃષ્ણ મહામંત્રના જપ કરીશું. આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ કે આ સમયમાં જન્મ્યા છીએ. શીલા પ્રભુપાદ આવ્યા છે. ગઈકાલે જ એમનો તિરોભાવ દિવસ હતો, આગલા દિવસે જન્માષ્ટમી હતી. કેટલા અદ્ભુત દિવસો છે. અને આપણે આજે રવિવાર, આજે હજુ વધારે જપ થઈ શકે. અને જે લોકો યાત્રામાં છે એ લોકો વધારે ભાગ્યશાળી છે ભગવાનના ધામમાં, ભગવાનના ચરણ કમળમાં. બહુ સરસ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 નારાયણં નમસ્કૃત્ય નારાયણં
નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીરે નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ બધું જ અભદ્ર નાશ પામે છે. કેવી રીતે નાશ પામે છે? નિત્યમ ભાગવત અને શું પ્રાપ્ત થાય છે? ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય છે. હા, ભક્તિ કેવી છે? અહેતુકી પ્રતિહતામ. અપ્રતિહતામ. બહુ સરસ. અત્યંત સવારે જયારે પણ આપણે આ શ્લોક બોલીએ તો ખૂબ જ આનંદ થાય છે. આપણે 36મા શ્લોકની ચર્ચા બાકી હતી અમરીશ પ્રભુ. હા પ્રભુજી. થેન્ક યુ. 36મા શ્લોકની ચર્ચા બાકી છે તો આપણે 36મો શ્લોક પહેલા બોલી લઈએ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ પંચમ અધ્યાય શ્લોક નંબર 36. આપણે શ્લોક તો એક વખત બોલવો જ જોઈએ, પછી આપણે એની ચર્ચા કરીએ અને પછી આગળનો શ્લોક લઈએ. કુર્વાણા યત્ર કર્માણી ભગવત શિક્ષયા સકૃત ગૃણંતિ ગુણનામાની કૃષ્ણસ્યાનુસ્મરન્તિ ચ કુર્વાણા યત્ર કર્માણી ભગવત શિક્ષયા અસકૃત ગૃણંતિ ગુણનામાની કૃષ્ણાનુસ્મરન્તિ ચ. બહુ સરસ. એકચ્યુઅલી આ બધા જે શ્લોક આવે છે ને બધા બહુ જ ડીપ મિનિંગ વાળા આવે છે. ઇનફેક્ટ આના પછીનો શ્લોક છે તો એનાથી પણ વધારે ઊંડી ડૂબકી મરાવે એવો છે. અને વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ કયો મંત્ર બોલે છે ને એ પણ આપે છે અને મંત્રનું શું મહત્વ છે એ પણ અહીંયા બતાવે છે. એટલે ઇટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. અસકૃત એ શબ્દનો ઉપયોગ થયો છે. અસકૃત એટલે શું? તો અસકૃત એટલે નિરંતર, સતત, કન્ટિન્યુઅસ, નોન સ્ટોપ. અપ્રતિહતામ, બરાબર ને, એને અસકૃત કહેવાય છે. આટલા બધા શબ્દો છે અસકૃત માટેના. ભગવત શિક્ષયા. ભગવત શિક્ષયા એટલે શું? ભગવાનના ઓર્ડર પ્રમાણે, રાઈટ? ભગવાને ઓર્ડર ક્યાં આપેલો છે? ભગવાને ભગવદ્ ગીતામાં ઓર્ડર્સ આપેલા છે, રાઈટ? ભાગવતમમાં અનેક વાર ભગવાન આવીને શિક્ષા આપે છે. ભગવાનના ભક્તો દ્વારા ભગવાન શિક્ષા આપે છે. એટલે ભગવત શિક્ષયા, ભગવત શિક્ષયા, ભગવાનને આપેલી શિક્ષા અનુસાર. કુર્વાણા એટલે કરે છે,
કૃષ્ણસ્ય એટલે ભગવાન કૃષ્ણના ગુણ નામાની, ગુણ અને નામ, ગુણ એટલે ક્વોલિટીઝ અને નામ એટલે નામ, રાઈટ. કૃષ્ણંચ કૃષ્ણનું અનુસ્મરંતી એટલે યાદ કરે છે, સ્મરણ કરે છે. તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ ના ઓર્ડર પ્રમાણે, એમને જે શિક્ષા આપેલી છે, એમને જે આદેશ આપેલો છે, તે પ્રમાણે કામ કરતા કરતા, કામ કરવાનું કેવી રીતે? શ્રી કૃષ્ણજીના આદેશ પ્રમાણે. અને એ આપણે એમ કહીએ કે અરે મારે તો બિઝનેસ ધંધો કરવાનો હોય, મારે નોકરી કરવાની હોય, મારે કોઈ વિદ્યાર્થી કે મારે ભણવા જવાનું હોય, કોઈ ગૃહિણી કે મારે ઘરનું કામ કરવાનું હોય, એવો આદેશ ક્યાં આપ્યો છે કૃષ્ણજીએ? કૃષ્ણજીએ આપ્યો છે ને પોતપોતાના ધર્મ, પોતપોતાના કર્તવ્ય, ડ્યુટી, ધીસ ઇઝ ઓલ પાર્ટ એન્ડ પાર્સલ. પણ કૃષ્ણજીને સેન્ટરમાં રાખીને મામ અનુસ્મર યુદ્ધ ચ, મને યાદ કરીને યુદ્ધ કર. અર્જુનને કીધું છે ને, હવે યુદ્ધમાં તો કેવી રીતે એક સેકન્ડ જો જરા યાદ કરવા ઉભો રહે તો સટાક દઈને એક તીર આવીને આર પાર નીકળી જાય, નહીં? પણ છતાંય કીધું છે ભગવાને અર્જુનને મામ અનુસ્મર યુદ્ધ છે. એટલે જો યુદ્ધ પણ, જીવન મરણનો ખેલ પણ માત્ર ભગવાનને યાદ કરીને થઈ શકે, તો બીજા તો બધા જ કામ થઈ શકે ભગવાનને યાદ કરીને. ઇઝ ઇટ નોટ? ડ્રાઇવિંગ કરતા કરતા સરસ ભગવાનના નામનું કીર્તન અથવા તો જે લેક્ચર હોય એ જરૂર સાંભળી શકાય, બરાબર ને? કારણ કે મોટે ભાગે ડ્રાઇવિંગની પ્રક્રિયા કે મોટા ભાગની બીજી પ્રક્રિયાઓ તમે જે કોઈ પણ કરતા હો રેગ્યુલરલી, ઇન્ક્લુડિંગ કોઈ પણ મશીન ચલાવવું કે રાંધવું કે કચરો વાળવો કે મેની ટાઈમ્સ વાત કરવા સિવાયની કોઈ પણ કામ ઓફિસમાં કે બિઝનેસમાં કરતા હો, તો એ કામ મોટે ભાગે આપણા સેકન્ડરી કમાન્ડ એટલે કે સ્પાઇનમાંથી થતું હોય છે, રાઈટ? કારણ કે એકવાર તમને એ કામની આદત પડી ગઈ પછી મગજ સુધી સંદેશો લઈ જવો પડતો નથી. દેન ઓટોમેટિકલી ઇટ હેપન્સ, રાઈટ? તો યુ કેન વેરી વેલ હિયર, શ્રવણમ ચાલુ રહી શકે છે. એનીવે, તો નિરંતર ભગવાનના નામો અને ગુણોનું સ્મરણ કરે છે. કેવી રીતે? ભગવાનના આદેશોનું પાલન કરતા કરતા જીવવાથી. શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કહે છે કે આગલા શ્લોક સુધી એવી ચર્ચા કરી હતી કે ભક્તિ મિશ્રિત કર્મ દ્વારા વ્યક્તિ જ્ઞાનને પ્રાપ્ત કરે. એ જ્ઞાન કેવું હોય? ભક્તિ મિશ્રિત જ્ઞાનની પ્રાપ્તિ થાય. અને આ જ્ઞાન પ્રાપ્ત કરવાથી શું થાય? તો કે વ્યક્તિને મોક્ષ તો સહજપણે મળી રહે, રાઈટ? ઇટ્સ અ બાય પ્રોડક્ટ, ઉપપેદાશ તરીકે મોક્ષ મળી જાય છે. હવે અહીંયા આગળ શું કહે છે કે જે વ્યક્તિ ભક્તિ મિશ્રિત નિષ્કામ કર્મ કરે છે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે અમરીશ પ્રભુ? હા પ્રભુજી, આવે છે. ઓકે ઓકે. તો જે વ્યક્તિ આ રીતે ભગવાનની આજ્ઞાથી કર્મ કરે છે, તો એનું બહુ મોટું ભાગ્ય ખુલે છે. ભગવાનની આજ્ઞા શું છે કે ભાઈ તારા કર્મોનું ફળ મને અર્પણ કર, અથવા તો સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. તો એનું ભાગ્ય ખુલે છે. અને ભાગ્ય ખુલવું એટલે શું? સૌથી મોટું ભાગ્ય ખુલવું એટલે ભક્તોનો સત્સંગ પ્રાપ્ત થવું. બહુ જ મોટું ભાગ્ય છે. દાખલા તરીકે આપણે સામાન્ય ઉદાહરણ કે જે લોકો યાત્રામાં જઈ શક્યા છે, બરાબર? યાત્રામાં જાઓ તમે, યાત્રાધામના સ્થળો જ્યાં આગળ ભગવાનના ભક્તો, ભગવાન પોતે લીલા કરી હોય એવા સ્થળો, દાખલા તરીકે માધવાચાર્યજીનું જન્મસ્થળ પ્રાજકા છે, અથવા તો ઉડુપી ભગવાનનો મઠ છે શ્રી કૃષ્ણજીનો, તો તમે ત્યાં આગળ જાઓ. શ્રી રાધા ગોવિંદ છે મેંગ્લોરમાં, તમે ત્યાં આગળ જાઓ તો સ્વાભાવિક રીતે જેવી રીતે ધૃતરાષ્ટ્ર પહેલા શ્લોકમાં કહે છે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે મમ સમવેતા યુયુત્સવ, રાઈટ? એટલે ધર્મ ક્ષેત્રની અસર બહુ પાવરફુલ હોય છે. કારણ કે અસંખ્ય વર્ષોથી, ઘણા લાંબા સમયથી ભાવ લઈને, ભક્તિ લઈને ભગવાનના ભક્તો ત્યાં આવતા હોય છે. તમને ખબર નથી પડતી, આપણને ખબર નથી પડતી કે આપણું પ્રોગ્રામિંગ શું ચેન્જ થઈ રહ્યું છે, રાઈટ? હા, ઘણીવાર તમે અહીંથી યુએસમાં કે યુરોપમાં કે બીજા કોઈ પણ એવા સ્થળે, જાપાનમાં જાઓ વિન્ટરમાં, તો તમને ત્યાં આગળ
ગયા પછી ઓટોમેટિક ઠંડી લાગે જ છે ને, એટલે ઠંડીનું વાતાવરણ હોય જ છે, રાઈટ. અને તમે કોઈ જગ્યાએ જાઓ ત્યાં સરસ મજાનો ચંપાનો છોડ હોય ને તમને સુગંધ તો આવે જ છે, રાઈટ. એવી રીતે તમે જ્યારે, એ તો તમારી બાહ્ય સેન્સોથી તમે અનુભવી શકો છો, ઇન્દ્રિયોથી, પણ જ્યારે ભગવાનના ધામમાં જાઓ છો ત્યારે ઓટોમેટિક આપણું ચેતનાનું રીપ્રોગ્રામિંગ થતું હોય છે. દેટ ઇઝ નંબર 1. નંબર 2, એનાથી પણ વધારે ઇમ્પોર્ટન્ટ વાત છે કે ભક્તોનો સંગ પ્રાપ્ત થાય છે. જ્યારે ભાગ્ય ખુલે તો ભક્તોનો સંગ પ્રાપ્ત થાય. શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર બહુ સરસ કહે છે કે જ્યારે ભગવાનની આજ્ઞાનું પાલન કરતા કરતા આપણે જીવીએ છીએ અને એમની આજ્ઞાથી જે કર્મ કરીએ છીએ તો અકસ્માત એટલે કે સડનલી બાય ચાન્સ ભક્તોનો સંગ પ્રાપ્ત થઈ જાય છે. તમને લાગે કે મેં જવાનું પ્લાનિંગ કર્યું, મેં ટિકિટ બુક કરી, મેં અહીંયા આગળ જેને કહેવાય કે રજીસ્ટ્રેશન કરાયું, પણ it is not by us. Krishna has programmed it. Krishna has planned it. Right? ભક્તોનો સંગ જે છે એ બહુ જ જેને કહેવાય કે લકી, ફોર્ચ્યુનેટ લોકોને જ મળે છે. એવી જ રીતે દાખલા તરીકે અત્યારે આપણું ઝૂમ ઉપર ભાગવતમના ક્લાસ ચાલી રહ્યા છે, ભગવદ્ ગીતાના ક્લાસ ચાલી રહ્યા છે. તમને એવું લાગે છે કે તમે તમારી જાતે આવો છો? યસ, દેટ ઇઝ ઓલ રાઈટ. યુ કમ, તમે લોગિન કરો, તમે ઇન્ટરનેટ ચાલુ કરો, તમે મોબાઈલ કે લેપટોપથી કનેક્ટ કરો, દેટ ઇઝ ઓલ રાઈટ. આપણને એવું લાગે કે હું કરું છું. બાકી કૃષ્ણજીની કારણે આપણે કરી શક્યા છીએ. શરીર સારું ના હોય તો શું કરો, અથવા તો લાઇટ ના હોય તો શું કરો, ઇન્ટરનેટ ના હોય તો શું કરો. There are so many combinations, we have to feel ourselves fortunate. We are so fortunate, Krishna. We are so indebted to you, right? Because એમના આ બધા જ સંજોગો ભેગા કરવાથી, ઘરમાં કંઈક અવાજ આવતો હોય, કંઈ પણ તમારે હોય તો ના કરી શકો ને, તો બધા જ સંજોગો ભેગા કરીને ભગવાન સત્સંગ કરાવે છે. અત્યારે આપણે ઇન્ટરનેટના માધ્યમથી સત્સંગ કરી રહ્યા છીએ, રાઈટ ને? તો ભગવાનના ગુણ અને નામોનું કીર્તન અને એમનું સ્મરણ જે છે એ કરવાનો આપણને મોકો ભગવાન આપે છે. એ આપણું ભાગ્ય ખુલ્યું ગણાય, રાઈટ? એ આપણું ભાગ્ય ઓપન થાય. એમ એવું કહેવાય ને કે our fortune is arised, right? Like that. ભગવાન કહે છે ભગવદ્ ગીતામાં 9મા અધ્યાયમાં, આઈ થિંક છેલ્લા શ્લોકો મેં બી 26-27, યદ કરોસી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. ભગવાન શું કહે છે? હે કુંતી પુત્ર કૌંતેય, હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, એવું નહીં કે આ કરું ના કરું, ના, જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ તું અર્પણ કરે છે, જે કંઈ પણ તું દાન આપે છે, જે કંઈ પણ તું તપસ્યા કરે છે, બધું જ છેવટે મને આપી દે, રાઈટ? કૃષ્ણ સમર્પણમસ્તુ, એવું કરવાનું ને, હે ને? તમે આપણે પહેલા પણ વાત થઈ હતી, તમે બિઝનેસમાં કે નોકરીએ જાઓ તો તમારે ઇવન ક્લાસમાં ભણવા જાઓ તો તમારે શું, યુ કેન સ્પિરિચ્યુઅલાઇઝ ઇટ. હાઉ યુ કેન સ્પિરિચ્યુઅલાઇઝ ઇટ? વી કેન સ્ટાર્ટ વિથ લાઈક નમો વિષ્ણુપાદાય કરીને પ્રભુપાદના પ્રણામ મંત્રો જે છે 2 એ બોલીએ. પછી આપણે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, આપણે પંચતત્વનો મંત્ર બોલીએ. આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે બોલીએ. અને પછી ભગવાનને કહીએ કે ભગવાન, આજે હું જે કંઈ પણ કામ કરું છું એ તમારા ચરણ કમળોમાં સેવા તરીકે અર્પણ કરું છું. ઇવન ગૃહિણી પણ પોતાના ઘરમાં ઉપયોગ કરી શકે, રાઈટ? અને જ્યારે કામ પૂરું થાય ત્યારે ફરીથી એ જ રીતે શ્રીલા પ્રભુપાદ પ્રણામ મંત્ર, પંચતત્વ મંત્ર અને મહામંત્ર 3 બોલીને ફરીથી કે જે કર્યું એ તમને અર્પણ કરું છું, રાઈટ? આ રીતે કરીને આપણે એને સ્પિરિચ્યુઅલાઇઝ કરી શકીએ. કારણ કે ભગવાને કીધું છે યદ કરોસી યદ સ્નાસી યદ જુહોસી દદાસી યદ તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. બરાબર ને? તો આપણે એવું કહી શકીએ કે દરેક વસ્તુનું સ્પિરિચ્યુઅલાઇઝેશન થઈ શકે છે, દરેક કામનું સ્પિરિચ્યુઅલાઇઝેશન થઈ શકે છે, રાઈટ? આ વસ્તુ જે છે કર્મયોગમાં નથી આવતી, આ વસ્તુ ભક્તિ યોગમાં આવે છે. અને એક ભક્ત જે છે એ સમજે છે કે હું ભગવાનનો છું. દાખલા તરીકે લોકો કહે ને કે અમે તુલસી માળા ગળામાં કેમ પહેરીએ? તો કે તુલસી માળા જે છે એ બતાવે છે
કે જે વસ્તુ તુલસી મૂકી એ વસ્તુ ભગવાનને અર્પણ કરી શકાય. એવી રીતે જયારે તુલસી માળા પહેરીએ તો આ શરીર ભગવાનને અર્પણ કરી દીધું. નાઉ ધીસ બોડી બિલોંગ્સ ટુ કૃષ્ણ, રાઈટ. પ્રભુ એકવાર દાખલો કહેતા હતા, બહુ સરસ, કે કૂતરાના ગળામાં જેમ પટ્ટો હોય એ બતાવે કે આ એના માલિકનો પટ્ટો છે. બહાર શેરીમાં રખડતું હોય કે સોસાયટીમાં રખડતું હોય, રોડ પર રખડતું હોય, એ કૂતરાના ગળામાં પટ્ટો ના હોય, રાઈટ. જેનો માલિક હોય એને જ હોય. તો એવી રીતે ઇટ ઇઝ લાઈક દેટ, યુ નો. સો લોકોને એમ લાગે કે થોડુંક ઓકવર્ડ લાગે, લોકો નથી કરતા કારણ કે હવે સમાજ બદલાયો છે, પરિસ્થિતિ બદલાઈ છે. બટ ધેટ ઇઝ અ વેરી બિગ ઇફેક્ટ, યુ નો. વી ડુ નોટ નો. The moment we offer our body to Krishna, Krishna happily accepts it. અને Krishna helps us to remember him, right? એનું બહુ મહત્વ છે. તો આપણા જે કંઈ પણ લૌકિક કાર્ય છે અથવા તો આધ્યાત્મિક કાર્ય છે એ બધા ભગવાનની પ્રેરણાથી થાય છે, ને આપણે એને અર્પણ કરવા જોઈએ. શ્રીપાદ રામાનુજાચાર્ય જે છે એ એવું કહે છે કે પર્ટિક્યુલરલી આ ગીતાના શ્લોક માટે કે જે કંઈ પણ આપણે કરીએ છીએ એ આ રીતે અર્પણ કરતા કરતા આપણે કર્મ મિશ્રિત ભક્તિના બદલે ભક્તિ મિશ્રિત કર્મ તરફ આગળ વધીએ છીએ. જો ટ્રાન્ઝિશન થાય છે, જ્યારે આપણે શરૂઆત કરીએ ત્યારે સમજો કે આપણું 99% કર્મ હોય અને 1% ભક્તિ હોય, બરાબર ને? એ 1% ભક્તિ જે છે એ આપણે શરૂઆત કરીએ એ અવસ્થા છે કે જ્યારે આપણે ધીરે ધીરે ભગવાનને બધું સમર્પણ કરવાનો ટ્રાય કરીએ છીએ, ભોગ લગાવવાનો ટ્રાય કરીએ છીએ, જપ કરવાનો ટ્રાય કરીએ છીએ, રાઈટ. આપણે ભગવદ્ ગીતા ભાગવતમના શ્રવણનો પ્રયત્ન કરીએ છીએ, આપણે ભક્તોના સંઘનો પ્રયત્ન કરીએ છીએ. ધીસ ઇઝ અ સ્ટાર્ટ, ધીસ ઇઝ અ સ્ટાર્ટ. બટ ધેર ઇઝ અ વે ફોરવર્ડ. જેમ જેમ આપણે આમાં આગળ વધતા જઈએ છીએ, ભગવાન ભક્તોનો સંગ આપે છે અને પેલું 1% છે ને ભક્તિ એ વધતી જાય છે, 2%, 5%, 10%, 15%, પછી એ ભક્તિ મિશ્રિત કર્મ થઈ જાય છે, યુ નો. ટ્રાન્ઝિશન ઇઝ સો અમેઝિંગ, સો અમેઝિંગ. આપણે સામાન્ય જે કર્મ કરતા હોઈએ છીએ એ કર્મ તો ચાલુ જ રહે છે, પણ એ કર્મ જે છે એ પછી કેવું થઈ જાય છે? ગૌણ થઈ જાય છે. આગળ શું આવી જાય છે? ભક્તિ આવી જાય છે. ઇટ્સ અ ટ્રાન્ઝિશન, યુ નો. ઇટ્સ અ ટ્રાન્ઝિશન. અને વી મીન્સ એવરીબડી કેન એક્સપિરિયન્સ ધેટ ટ્રાન્ઝિશન. એવું નથી કે ભગવાનના ભક્તોને જ થાય કે જે લોકો સંન્યાસ લીધો હોય એમને જ થાય, એવું નથી. It can happen to everybody. ગૃહસ્થ, વિદ્યાર્થી, ગૃહિણી, બિઝનેસમેન, નોકરિયાત, બધાને થાય, રાઈટ. સો ધીસ ઇઝ અ ગ્રેટ ટ્રાન્ઝિશન વિચ હેપન્સ, ગ્રેટ ટ્રાન્ઝિશન. અને સ્વાભાવિક રીતે જ્ઞાન તો આવે જ એના કારણે. ભગવાનની ભક્તિનું જ્ઞાન આવે, સ્મરણનું જ્ઞાન આવે, શ્રવણમનું જ્ઞાન આવે, કીર્તનમનું જ્ઞાન આવે, અને એના કારણે એને ભગવાનમાં જેને કહેવાય ને રતિ અથવા આસક્તિ એ ઉત્પન્ન થાય છે. અને આ જે ભક્તિ છે એને શાંત ભાવની ભક્તિ કહેવાય છે. 5 મુખ્ય ભાવ છે: શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય. એમાંની સૌથી પહેલી છે શાંત. તો સ્વાભાવિક રીતે શાંત ભાવની પ્રાપ્તિ થાય છે. ઇવન આપણે આગળ આ જ સ્કંદમાં આઈ થિંક 7મા અધ્યાયમાં આપણે જોઈશું કે ઘણા બધા લોકો જે છે એ ભગવાન શ્રી કૃષ્ણની અહેતુકી શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે છે, અને એમના જે આવા ગુણ છે, એમની જે આ ક્વોલિટીઝ છે એ સ્વાભાવિક રીતે આકર્ષણ કરે છે. અને આપણને એવું લાગે કે મારામાં તો આ બદલાવ શક્ય નથી, મારામાં ઘણા બધી ખામીઓ છે, અથવા તો મારા સંજોગો ઘણા બધા ખરાબ છે, મારા પૂર્વ કર્મો ખરાબ છે, એવું બધું જો આપણે માનતા હોઈએ તો બહુ મહત્વનું પોઈન્ટ છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ ભક્ત વાત્સલ્ય છે, બરાબર ને? એમને પાંડવોની રક્ષા કરી છે, એમને દ્રૌપદીજીના પોકારથી તુરંત પધાર્યા છે, ગોવર્ધનધારી છે, બધા જ વૃંદાવન વાસીઓની ઇન્દ્રના કોપની વિરુદ્ધ રક્ષા કરી છે. તો એ શું આપણી રક્ષા નહીં કરે? રાઈટ. એટલે વી શુડ નોટ વરી. એઝ વી કન્ટિન્યુ ડેડિકેટિંગ અવર એક્ટિવિટીઝ ટુ કૃષ્ણ, he will definitely come to protect us. He is protecting us, in fact, right? એવું કહી શકાય કે આપણી રક્ષા તો થઈ જ રહી છે,
હવે આપણને ડિલિવર કરવાના છે, આપણો ઉદ્ધાર કરવાના છે, રાઈટ? જન્માષ્ટમી આવી, શ્રી કૃષ્ણજી આવ્યા, તો હવે આપણો એ ઉદ્ધાર કરવાના છે. દેટ ઇઝ વોટ અવર પર્પઝ શુડ બી. એટલે જેમ જેમ આપણી કુશળતા ભક્તિમાં વધતી જાય, જેમ જેમ આપણે કુશળ ભક્ત બનતા જઈએ, એમ એમ આપણા કર્મોને આપણે ઢાલ બનાવી શકીએ છીએ. કર્મો આપણી અગેન્સ્ટમાં નહીં. શરૂઆતમાં આપણને એવું લાગે કે મારા કામ છે, મારી નોકરી છે, મારો ધંધો છે, મારું ગૃહિણી તરીકેની ફરજો છે, મારી બાળક ભણવા તરીકેની ફરજો છે, એ બધી જ ફરજો મને ભક્તિમાં આડખીલી રૂપ લાગે છે. જેમ જેમ આપણે આગળ વધતા જઈએ એમ એમ આપણે આ કર્મોને એવી રીતે કરી શકીએ કે આપણા જીવનની એક ઢાલ બની શકે. સો ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. અને આપણને સ્લોલી નિરંતર, એટલે કે નોન સ્ટોપ, પહેલા તમે કદાચ દિવસમાં એકવાર સવારના માળા લઈને બેસતા હો, ભાગવતમની ચર્ચા સાંભળતા હો, સાંજના કદાચ એકવાર સાંભળતા હો, ત્યારે જ ભગવાન યાદ આવે, રાઈટ? એ સિવાયના ટાઈમમાં ઇટ ઇઝ ડિફિકલ્ટ. અને પછી ધીમે ધીમે એવું થાય કે દિવસમાં વચ્ચે પણ 1 વાર, 2 વાર, 5 વાર, 10 વાર, અને અલગ અલગ રીતે ભગવાનના નામ, ભગવાનના યશ, ભગવાનના ગુણ, ભગવાનની લીલાઓ, ભગવાનના પાર્ષદો, ભાગવતમ, ભગવદ્ ગીતા શું સાંભળ્યું હતું આજે શેની ચર્ચા થઈ હતી, કયો શ્લોક બોલ્યો હતો, તો ધીમે ધીમે એ ઇન્ટરવેન્શન વધતા જાય, રાઈટ? ઘણા લોકો સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવેન્શન કરતા હોય છે. આપણે વાત થઈ હતી, દરેક કલાકનો એક એલાર્મ મૂકે. કોઈને એમ થાય દર કલાકનો કેમ મૂકે છે? જેવો એલાર્મ વાગે એવું એ હરે કૃષ્ણ મહામંત્ર જપે, અને કાંઈક ને કાંઈક કોઈને કોઈ ભક્ત વિશે વિચારે, કે ભગવાનની લીલા વિશે વિચારે, ભગવાનના યશ વિશે, ભાગવતમ વિશે, ભગવદ્ ગીતા વિશે. સો દેટ્સ હાઉ દે ડુ. ધીસ ઇઝ સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવેન્શન. પણ અહીંયા આગળ પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે ધેન ધેર વિલ બી ઓટોનોમસ જેન્યુઇન ઇન્ટરવેન્શન્સ. આપણને જાતે યાદ આવે. અને પછી ધીરે ધીરે બધા જ ક્ષેત્રોના એના કર્મો હોય એ ભગવાન માટે જ થાય. જેવી રીતે શ્રીલા પ્રભુપાદ કરતા હતા, રાઈટ? He said કે નોટ અ સિંગલ મોમેન્ટ ઓફ લાઈફ આઈ હેવ ફોરગોટન કૃષ્ણ. એક ક્ષણ પણ હું ભૂલ્યો નથી. એ જે કંઈ પણ કામ કરતા હતા એમાં કૃષ્ણ જ હતા. અને પ્રભુપાદ બહુ સરસ લખે છે કે બ્રહ્માજી, શિવજી, લક્ષ્મીજી, ગણેશજી, સરસ્વતીજી, આ બધા દેવી દેવતાઓની પૂજામાં પણ, યજ્ઞોમાં પણ મેઇન જે છે આરાધના જે છે એ વિષ્ણુજીની યજ્ઞેશ્વર તરીકે સ્થાપના કરવામાં આવે છે, રાઈટ? જેને પણ થોડું ઘણું જ્ઞાન હોય અથવા સાંભળ્યું હોય વૈદિક જે કરાવતા હોય છે બ્રાહ્મણો, તમે જુઓ તો યજ્ઞેશ્વર કોણ હોય? યજ્ઞેશ્વર શ્રી કૃષ્ણ જ હોય, રાઈટ? સો ધીસ ઇઝ હાઉ જેમ જેમ આપણે આગળ વધીએ એમ આપણા માઇન્ડમાં ક્લેરિટી વધતી જાય કે કોઈ કન્ફ્યુઝન નથી, રાઈટ? ગણેશજી છે, ઇન્દ્રજી છે, સરસ્વતીજી છે, લક્ષ્મીજી છે, બ્રહ્માજી છે. યસ, દેવી દેવતાઓ છે. ધેર આર મિનિસ્ટર્સ, ઓથોરાઇઝડ, એમ્પાવર્ડ રિપ્રેઝેન્ટેટિવ્સ ઓફ ધ લોર્ડ, બરાબર? બટ ધેર ઇઝ એન અલ્ટિમેટ ઓથોરિટી, રાઈટ? એ વાક્યમાં શ્રદ્ધા આવે. જેમ જેમ આપણે આ શ્રવણમ કરતા જઈએ એમ એમ આપણી શ્રદ્ધા જે છે એ બેવડાતી જાય, એમ કહી શકાય, અનેક ગુણી વધતી જાય છે, રાઈટ? અને આપણા બધા જ કામોમાં આપણે ધ્યાન રાખી શકીએ કે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. કયા અધ્યાયનો કયો શ્લોક છે આ, અને કોણ બોલે છે? 5.29. 29. ભગવાન બોલે છે. ભગવાન બોલે છે. એટલે આપણને ખબર પડે, જેવી રીતે યત કરોસી યત સ્નાસી કહે છે, જેવી રીતે આ શ્લોકમાં કહે છે કૃષ્ણસ્ય અનુસ્મરંતી છે, તો આપણને ખબર પડે બધા જ કાર્યોનું ફળ જે છે એ ભગવાન પોતે ગ્રહણ કરે છે, રાઈટ? એટલે તમે ગમે તે બીજા જે લોકો છે એમને ખબર ના પડતી હોય, કોઈ ગણેશ યાદ કરાવે, કોઈ પેલું શું કહેવાય હોમાત્મક લઘુરુદ્ર કરાવે, કોઈ છે સરસ્વતીના જપ કરતો હોય, તો that's we know, એમને ખબર ના પડતી હોય પણ આપણને ખ્યાલ છે કે ભોક્તારમ યજ્ઞ તપસામ, કોઈ પણ યજ્ઞ કરાવશે તો એના ભોક્તા અલ્ટિમેટ એન્જોયર તો શ્રી કૃષ્ણજી જ છે. એટલે ભગવદ્ ગીતામાં જેવી રીતે ભગવાને કીધું છે એવી રીતે એ દરેક વસ્તુના, દરેક કાર્યોના અલ્ટિમેટ એન્જોયર છે. હું પોતે મને એવું લાગે કે મારી આ લક્ષ્મી મને આપી છે, ના, એ ટેમ્પરરીલી મારા અંડરમાં, કંટ્રોલમાં મને આ પૈસા આપેલા છે, મને આ પ્રોપર્ટી આપેલી છે, રાઈટ? ઇટ્સ અ ટેમ્પરરી. I am a temporary owner for that money or for that property, right? પણ અલ્ટિમેટ એના એન્જોયર કોણ છે? તો શ્રી કૃષ્ણ છે. કારણ કે બધા જ લોકોના સ્વામી કોણ છે? શ્રી કૃષ્ણ છે. અને ભક્તિમાં જેમ જેમ આગળ વધે છે એમ એમ એને આનું યાદ, એનું સ્મરણ એને હંમેશા રહેતું જાય છે. અને એના કારણે
એ ભગવાનનું નામ લઈ શકે છે, ભગવાનના યશ જે છે, કીર્તિ જે છે એની ચર્ચા કરી શકે છે અને એને સાંભળી શકે છે, રાઈટ. અધરવાઇઝ ધીસ ઇઝ વેરી રેર. આપણને એવું લાગે ભાગવતમની ચર્ચા કરવી સરળ છે. કેટલા લોકો વ્યવસ્થિત શાંતિથી એકાગ્રતાથી સાંભળી શકે છે, ભગવાન પ્રત્યે શરણાગતિ કેળવવાનો પ્રયત્ન કરી શકે છે? વેરી રેર ને, મુઠ્ઠીભર, બહુ જ મુઠ્ઠીભર લોકો, હેન્ડફુલ ઓફ પીપલ, રાઈટ. એટલે પ્રભુપાદ અહીંયા આગળ બહુ ક્લિયરલી કહે છે કે એવા લોકો કે જે આ સાંભળશે એમની શ્રદ્ધા વધશે. અને થોડોક હેવી મેસેજ પ્રભુપાદે આમાં આપ્યો હતો કે આપણી જે ઇન્કમ હોય, બરાબર, જે પૈસા આવતા હોય આપણી પાસે, ધન આવતું હોય, તમને સમજો કે બિઝનેસમાં પ્રોફિટ થતો હોય, અથવા તો નોકરીમાં સેલરી થતી હોય, અથવા તો પેન્શન હોય, અથવા તો બાપ દાદાની જાયદાદ આપણને મળી હોય, જે કંઈ પણ હોય, તે દરેક વસ્તુ પ્રભુપાદ તો બહુ જ, કારણ કે ઇઝ એન આચાર્ય અને હી હેઝ ટુ સેટ ધ સ્ટાન્ડર્ડ, રાઈટ. એ શું કહે છે કે 50% ભાગ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણના જે ઓર્ડર્સ છે એ ઓર્ડર્સને ઇમ્પ્લિમેન્ટ કરવામાં વાપરવો જોઈએ. પ્રભુપાદ પોતે ઇન્ડિયાના ટોપ 3 કેમિકલ બિઝનેસના ટાઇકૂન હતા. બિઝનેસ ટાઇકૂન કહેવાય ને, જે વિઝ લીડર, હી ઇઝ એમોંગ ટોપ 3 ઓફ ઇન્ડિયા, રાઈટ. અને હી વોઝ ડુઈંગ અમેઝિંગ બિઝનેસ. તમે પ્રભુપાદ લીલામૃત કરીને પુસ્તક છે, સત સ્વરૂપદાસ ગોસ્વામી મહારાજે લખેલું છે, હવે તો હિન્દીમાં બી અવેલેબલ છે, બહુ સરસ. તો he used to spend almost of his income for spreading Krishna consciousness. અને એમને તો બહુ ક્લિયર હતું કે મેં મારી જિંદગીમાં ક્યારેય નહોતું ધાર્યું કે હું બધું છોડીને કૃષ્ણા કોન્શિયસ 100% જીવીશ. એમને એવું જ હતું કે પૈસા તો જોઈશે જ, અને પૈસા તો મારે ધન કમાવું તો જ આવે, બિઝનેસ કરું તો જ આવે, એટલે આઈ વિલ નોટ લીવ એનીથિંગ. હી વોઝ વેરી ક્લિયર કે હું બિઝનેસ કરતો રહીશ, પૈસા કમાતો રહીશ, ને એ પૈસા જે છે એ કૃષ્ણ ભાવનામૃતમાં ઉપયોગ કરતો રહીશ. તો એમના ગુરુ મહારાજના જે મઠ હતા, અને જે હી યુઝ ટુ ફાઇનાન્સ, મુંબઈમાં આખી મઠની જે રેન્ટ અને જે ખર્ચો હોય કમ્પ્લીટ એ ઉઠાવતા હતા. આખું નવું જયારે સેન્ટર ખોલ્યું ત્યારે, અને ઘણી બધી રીતે એમના પૈસા છે, એટલે એ પોતે ઇમ્પ્લિમેન્ટ કરીને કર્યું છે. એવું નહીં કે આપણને હવામાં કહે છે કે તમે બધા તમારા પૈસા છે એ ભગવાનના કામમાં લગાવો. ના, એમને પ્રેક્ટિકલી એ ઇમ્પ્લિમેન્ટ કર્યું છે. અને હી સેડ કે ધેટ બેનિફિટેડ અ લોટ. ભલે એ ભગવાનના શાશ્વત પાર્ષદ હતા, પણ તમે જોયું છે 70 વર્ષ સુધી એમને જે મહેનત કરી છે, એ મહેનત પછી એમને ભગવાને જેને કહેવાય કે શક્તિ આપી છે. એટલે આપણને એ દાખલો આપવા માટે ભગવાને, કે દરેક વસ્તુ એવું નથી કે આજે બીજ વાયું ને કાલે ઝાડ થઈ જાય. પણ પ્રભુપાદ કહે છે કે એ પણ ઇટ હેલ્પ્સ, જ્યારે આપણે બહુ જ મગજમારીથી, તનતોડ મહેનતથી આપણે જે ધન કમાયું હોય, કેવું પ્રાણ પ્યારું હોય, જાય નહીં, છૂટે નહીં, પણ જેમ જેમ આપણે એને કૃષ્ણ ભાવનામૃતમાં ઉપયોગ કરતા જઈએ છીએ, તેમ તેમ સ્વાભાવિક રીતે આપણી શુદ્ધિ થતી જાય છે. આપણને એ જ્ઞાન જે છે વ્યવહારિક રીતે ઉપયોગમાં આવે એવું લાગે છે. આપણને હરે કૃષ્ણ મહામંત્ર જપ કરવામાં એક અલગ જ પ્રકારની એકાગ્રતા અને શરણાગતિનો અનુભવ થાય છે. દેટ હેઝ બીન એક્સપિરિયન્સ્ડ, રાઈટ. કેટલા બધા મિસ્ટર બજાજ, મિસ્ટર ફોર્ડ, મિસ્ટર દેસાઈ, સો મેની, આઈ મીન આપણે 18 દિવસમાં ઘણી વાર આપણે એનું શેર કરતા હોઈએ છીએ, રાઈટ. સો મેની ઇન્ટરનેશનલ, ઘણા બધા હોલિવૂડ એક્ટર્સ, પોપ સિંગર, સો મેની પીપલ, રાઈટ. દે કુડ રિયલાઇઝ ધીસ. એટલે પ્રભુપાદનો આદેશ આપણને અઘરો લાગતો હોય, અને ઘણી વાર પ્રભુ એવી રીતે સમજાવે કે આમ જોવા જાવ ને તો માણસને જીવવા માટે બહુ પૈસાની જરૂર નથી હોતી, રાઈટ. કેટલા પૈસાની જરૂર હોય? મે બી તમારે ઘરનો ખર્ચો 10, 12, 15 હજાર ખર્ચો તમારો મહિનાનો આવતો હોય, રાઈટ. ઇફ યુ હેવ અ ફેમિલી ઓફ 2 people, 4 people, વોટ એવર, રાઈટ. અને ઘર ના હોય તો ઘરનું ભાડું તમારું 12-15 હજાર મેક્સિમમ આવતું હોય, 20-25 હજાર મેક્સિમમ, રાઈટ. તમારું એટલામાં ચોક્કસ સરળતાપૂર્વક અને બહુ જ જેને કહેવાય ને કે સફિશિયન્ટલી આપણે જીવી શકીએ છીએ. તો એના ઉપરનું જે કંઈ પણ આપણી આવક હોય, તો ડેફિનેટલી વી શુડ ડેડિકેટ ટુ કૃષ્ણ. વાય? શું કામ? આપણે પેલા ભાઈનો ગઈકાલે દાખલો જોયો તો, રિકરિંગમાં દર મહિને પૈસા જમા કરાવતા હતા, તો ભવિષ્ય માટે. તો આપણું ભવિષ્ય કઈ અહીંયા થોડું છે, આ દુઃખાલયમ અશાશ્વતમ જગ્યાએ આપણું ભવિષ્ય થોડું છે. આપણું ભવિષ્ય તો કેવું છે? સુખાલયમ શાશ્વતમ. સુખાલયમ શાશ્વતમ શ્રી કૃષ્ણના ચરણ કમળમાં છે. એ ભવિષ્યને આપણે વધારે ને વધારે
જલ્દીથી મેળવી લેવું જોઈએ ને. સો વી મસ્ટ ડુ ધેટ. પ્રભુપાદ જે કહે છે કે એમાં કશું અતિશયોક્તિ નથી. મેની પીપલ આર લિવિંગ ધીસ લાઈફ, રાઈટ. ઇટ ઇઝ નથિંગ ઇન નેચર. એટલે સ્લોલી વી હેવ ટુ ડુ ઇટ. ઓવરનાઇટ વી કાન્ટ ડુ ઇટ. કારણ કે ત્યાગ જે છે ને એ એક ઐશ્વર્ય છે, રાઈટ. એ એક મોટો ગુણ છે ભગવાનનો. તો એ ગુણ ભગવાન કોને આપે છે? જેમ જેમ જેની ભક્તિ વધે, જેનું શ્રવણમ વધે, એને આપે છે. કોણ કેટલા જણા આટલા શબ્દ સુધી પહોંચ્યા હોય પ્રભુપાદના, કે પ્રભુપાદે આવું પણ લખ્યું છે ભાગવતમમાં? બહુ ઓછા લોકો, રાઈટ. એની શાંતિથી વ્યવસ્થિત રીતે એકાગ્રતાથી સાંભળવાની ચર્ચા થતી હોય, વેરી રેર, રાઈટ. તો આપણે અહીંયા આગળ આવ્યા છીએ, ધેટ મીન્સ કે વી આર એટ વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટેજ. પ્રભુપાદ કહે છે, રાઈટ. તો એ જેમ જેમ કરતા જઈએ, રાઈટ, તો આપણા એમ કહેવાય કે કાર્યમાં એ અનુભૂતિ વધતી જાય છે. અને દાખલા તરીકે કૃષ્ણ ભાવનામૃતમાં અત્યારે શ્રી રાધા ગોવિંદાનું મંદિર છે, બની રહ્યું છે, રાઈટ. તો એ મંદિર જે છે, આપણું ઘર બનાવીએ, મોટું મહેલ જેવું ઘર બનાવ્યું હોય મેં, અથવા તો મારી 3, 4, 5 પ્રોપર્ટીઝ હોય, અલ્ટિમેટલી પ્રભુ કે ઘણી વાર જેવો તમારા પુત્રનો જન્મ થાય છે, તમારા પ્રોપર્ટીને હડપવા વાળાનું નામ આવી ગયું. ધો વી લાઈક ઇટ, ધો વી લવ ઇટ, બટ એ કહે છે કે ધેટ્સ હાઉ. અને એક પેઢી પછી, 2 પેઢી પછી, 3 પેઢી પછી, નો બડી રિમેમ્બર્સ. આપણામાંના કેટલાને દાદાના દાદાનું નામ યાદ છે? બોલો, કેટલા જણાને યાદ છે દાદાના દાદાનું નામ? વેરી રેર ના. ઓલમોસ્ટ આઈ મીન વેરી ડિફિકલ્ટ. એમને કોઈ પ્રોપર્ટી બનાવી હશે, છોડી હશે, આપણા સુધી પહોંચી હશે, બટ વી ડુ નોટ રિમેમ્બર ધ નેમ, રાઈટ. અને જો ભગવાનનું મંદિર બનાવ્યું હોય, તો એ મંદિર જે છે એમાંથી કેટલા બધા લોકોને પ્રેરણા પ્રાપ્ત થશે, અગણિત લોકોને ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન મળતું રહેશે. સો વોટ એવર વી ડુ હેઝ ટુ કમ મલ્ટીફોલ્ડ ના, હેઝ ટુ કમ વિથ અસ વેન વી લીવ ધ બોડી. આપણે એવું કહે છે ને કે આપણને આ જન્મમાં, એક સરસ શ્લોક છે, આઈ ડોન્ટ ગેટ ધ વર્ડ્સ રાઇટલી, બટ એના મિનિંગ જે છે એવો છે, આ જન્મમાં આપણને જે કંઈ પણ જ્ઞાન મળે છે અને જે કંઈ પણ ધન મળે છે, એ બધું જ આપણે આપણા આગળના જન્મોમાં વાવેલું હોય છે. કોઈ લોકો કહે કે ના ના, મેં તો બહુ મહેનત કરી અહીંયા આગળ એટલે મળ્યું, હું તો પુનર્જન્મમાં માનતો નથી. અનેક દાખલા છે પુનર્જન્મના, એનીવે, બટ વિલ નોટ ગો ટુ ધેટ ડાયરેક્શન. પણ જ્ઞાન પણ એમને એમ નથી મળતું. ભગવદ્ ગીતા ભાગવતમના શરણે આવવું, એ પણ ધેટ વે ઇટ ઇઝ નોટ સો સિમ્પલ, નોટ સો ઇઝી ટુ ડુ ઇટ, એટલે આપણે જરૂર કંઈક ભગવાનની કૃપાથી, જેને કહેવાય મહત સેવા થઈ છે આપણી. સાતોતામ કૃપા તો થઈ જ પહેલા, એના સિવાય મહત સેવા ના થાય. પણ મહત સેવા થઈ છે, એના કારણે આપણને અત્યારે જે ધન મળી રહ્યું છે, જે જ્ઞાન મળી રહ્યું છે, એ છે. તો અત્યારે આપણે આ જીવનમાં જે કરીશું, તો એ જે છે અગણિત રૂપે પાછું આવે છે. ઇનફેક્ટ દાખલા તરીકે આપણા મનમાં હજી પેલી જે લાલસા હોય, ગઈ ના હોય, કે દાખલા તરીકે આપણે નૃગ રાજાની જેમ હજુ મારે ઘણું ભોગવવું છે, રાઈટ. આ જન્મમાં પણ ભોગવવું છે, આવતા જન્મમાં પણ મળવું જોઈએ, મને સ્વર્ગ પણ મળવું જોઈએ. તો એ તો બહુ જ ઈઝી છે, રાઈટ. વેન somebody gives Krishna is very happy to return it multifold, right? ઇનફેક્ટ કૃષ્ણ તો એવું કહે છે કે હું તો એટલો ઋણી થઈ જઉં છું કે હું શું, આઈ કાન્ટ ગીવ ઇટ બેક. સુદામાજીએ 3 મુઠ્ઠી પૌવા આપ્યા હતા, રાઈટ. અને યુ સી, એટલે કૃષ્ણ વોન્ટ્સ ટુ ગીવ મલ્ટીફોલ્ડ્સ. યુધિષ્ઠિર મહારાજને પૃથ્વીના સમ્રાટ બનાવી દીધા. કેમ બનાવી દીધા? ભગવાન ચાહે છે એમના ભક્તો રૂલ કરે, એમના ભક્તો પાસે ભાગ્યલક્ષ્મી હોય, એમના ભક્તો જે છે, કારણ કે ધેન દે કેન ગાઈડ મેની અધર્સ ના. નોટ કે એ લોકો ભોગ વિલાસમાં ખૂંપી જાય, બટ when they are in ruling position, when they are in a influencing position, they can be landmark to so many people કે ભાઈ આમને આ લોકો કૃષ્ણ ભક્તિ કરે છે, શ્રવણમ કરે છે, તો આપણે પણ કરીએ, રાઈટ. એટલા માટે એને કૃષ્ણ વોન્ટ્સ ટુ રિટર્ન. ધ્રુવ મહારાજને, રાઈટ, એમને કીધું પ્રભુ હવે મારે નહીં, ના, યુ હેવ ટુ રૂલ ધ એન્ટાયર વર્લ્ડ, રાઈટ. સમ્રાટ બનવું જ પડશે. પ્રહલાદ મહારાજને, સો લાઈક ધેટ. તો આપણે આપણું ધન આપણે અકામો સર્વ કામોમાં, આપણે જે કંઈ પણ ઈચ્છા હોય કે ના પણ હોય, તો પણ શ્રી કૃષ્ણની ભક્તિમાં લગાવવું જોઈએ. અને અત્યારે બહુ જ ઓથેન્ટિક જગ્યા છે તો ઇસ્કોન છે, રાઈટ. બીકોઝ એઝ યુ સી ધ પ્યોરિટી ઓફ ધ પીપલ, પ્યોરિટી ઓફ ધ થોટ, પ્યોરિટી ઓફ ધ પ્રોસેસ, રાઈટ. ધ પ્રોસેસ ઇઝ હિયર. અને એની વર્ક નીડ્સ સમ મસલ્સ, રાઈટ. સમ સ્ટ્રેન્થ ઇઝ રિક્વાયર્ડ. તમારે મોટું મંદિરમાં એક ઘર બનાવવું હોય તો કેટલા બધા પૈસાની જરૂર પડે. તો આ તો 15 કરોડનો પ્રોજેક્ટ છે. ઇટ નીડ્સ સમ સપોર્ટ. અને ઇટ ઇઝ અવર ઓપોર્ચ્યુનિટી. 7 લાખ લોકો જોડાયા છે. ઇટ ઇઝ ગોઈંગ ટુ હેપન, રાઈટ. એવું નથી, બટ ઇફ વી ગેટ એન ઓપોર્ચ્યુનિટી, ધેટ ઇઝ ધ ગ્રેટેસ્ટ ઓફ ધ થિંગ, રાઈટ.
સો દેટ્સ હાઉ વી શુડ બી થિંકિંગ, રાઈટ. અને આપણે જે કંઈ પણ વૈજ્ઞાનિક શોધો થઈ છે, પ્રભુપાદ કહે છે, દાખલા તરીકે માઇક છે, તો અત્યારે મોબાઈલ છે, લેપટોપ છે, દરેક વસ્તુ આપણે કોમાં લગાવવી જોઈએ? ભગવાનના કામમાં લગાવવી જોઈએ. ધેન એનું સ્પિરિચ્યુઅલાઇઝેશન થઈ ગયું. હા, તો ભગવદ્ ગીતાનો સંદેશ, ભાગવતમનો સંદેશ જે કોઈ પણ ફોલાવતું હોય, પ્રભુપાદ કહે છે, તો એ આપણે એમાં આપણી જે પૂંજી છે એ લગાવવી જોઈએ. અને એનાથી શું થશે? તો બીજા ઘણા બધા લોકો સુધી આ ભગવદ્ ગીતાનું ને ભાગવતમનું જ્ઞાન પહોંચશે. અત્યારે દાખલા તરીકે શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર તરફથી પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુએ ભાગવતમના ક્લાસ ચાલુ કરાવ્યા, રાઈટ, ભગવદ્ ગીતાના ક્લાસ ચાલુ કરાવ્યા. ઘણા બધા લોકો સુધી એ પહોંચે ને, રાઈટ. અને બધા જે છે આ દુઃખાલયમાં શાશ્વતમમાંથી બહાર આવી જાય, બધા જે છે ભગવાનના ચરણે પહોંચે. પ્રભુપાદની એ આદેશ છે ને ઈચ્છા છે કે બધા જ લોકો જે છે ભગવત ધામ પહોંચે. એટલે આપણે એમાં કંઈક નિમિત્ત માત્ર બની શકીએ, એ આપણું મોટામાં મોટું સૌભાગ્ય છે. પ્રભુપાદ અહીંયા ચૈતન્ય મહાપ્રભુ ભગવાન ચૈતન્યને પણ રિફર કરે છે, હા, કે કૃષ્ણ કોન્શિયસનેસ કેવી રીતે ફેલાય છે? તો સંકીર્તન કરવાથી. હરે કૃષ્ણનું કીર્તન ચાલતું હોય, યાત્રામાં ગયા છે એમને ખબર પડશે, સવારથી સાંજ સુધી 50 વાર કીર્તન ચાલતું હોય. હરે કૃષ્ણ રાતે સુઈ જઈએ ને તો એ માઇન્ડમાં પેલું સરસ અલગ અલગ 10 ધૂનોથી તમે સાંભળ્યું હોય, હરે કૃષ્ણ ચાલતું હોય. મારો પોતાનો એક્સપિરિયન્સ છે, વૃંદાવન યાત્રા, માયાપુર યાત્રા. અને તમે આવો પછી મહિના 1.5 મહિના સુધી રાતે સુતા હો તો તમને લાગે કે કીર્તન ચાલી રહ્યું છે, રાઈટ. સો આ બહુ સરળ પ્રોસેસ બતાવી છે, રાઈટ. ઘણા લોકો એમ કે તમે લોકો મનમાં કેમ નહીં કરતા યાર? આમ ખાલી હોઠ ફફડાવવાના, તમે લોકો આ શું મોટેથી ગાઓ છો, આ ગળાની નસો ભૂલી જાય ત્યાં સુધી. બટ દેટ ઇઝ સત્વતમ કૃપા ને. એ લોકો કૃપા કરી રહ્યા છે. જે લોકો કાંઈ નથી કરી શકતા, દાખલા તરીકે શરમ આવતી હોય, તાળી પણ ના પાડી શકે, અને 2 હાથ પણ ના જોડી શકે, 2 હાથ ખુલ્લા હોય, પણ એમને કૃપા થઈ, કાનમાંથી પેલું હરે કૃષ્ણનું કીર્તન જાય. અને અથવા તો નૃત્ય ચાલતું હોય, અને હું જોતો હતો રેકોર્ડિંગ અને ઇવન લાઈવમાં પણ ઘણા બધા લોકો નૃત્યમાં, ભગવાનની સામે નૃત્ય કરવાનું જબરજસ્ત મહત્વ છે, અથવા ભગવાન માટે નૃત્ય કરવાનું, રાઈટ. કૃષ્ણા લાઇક્સ ઇટ એનીથિંગ, આપણે ભક્તિ રસામૃત સિંધુમાં આવે છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અથવા પ્રસાદ વિતરણ, જે લોકો જાય છે એમને એ પણ મોકો મળે છે, રાઈટ, કે પ્રસાદ વિતરણમાં તમે વિતરણમાં રોકાવો ને. એવું કહે છે ભગવાન, ઇફ યુ ડિસ્ટ્રીબ્યુટ પ્રસાદમ યુ વિલ નેવર એવર બી હંગ્રી, ઇવન વન્સ. તમારા જીવનમાં એકવાર પણ જો તમે પ્રસાદ વહેંચ્યો હોય ને, તો તમે આ જીવન નહીં, અનેક જન્મો સુધી તમને ક્યારે ભૂખ્યા નહીં રહેવું પડે. That's how Krishna promises, right? એ યાદ રાખે છે કે આને મારો પ્રસાદ વહેંચ્યો છે, રાઈટ. સો વોટ એન ઓપોર્ચ્યુનિટી વેન યુ ગેટ. તો આ બધું કેમ બને છે? કૃષ્ણ કોન્શિયસનેસમાં, રાઈટ. દરેક ઇસ્કોનના મંદિરોમાં ખીચડી પ્રસાદમ વિતરણ ચાલુ જ હોય છે રોજના, અને એ સિવાય રોજની 50 લાખ લોકોને એ જાય છે. સો વેન યુ ઇન્વેસ્ટ યોર મની ઇન ધેટ ડાયરેક્શન, તો શું થાય છે? ચૈતન્ય મહાપ્રભુએ જેમ શીખવાડ્યું છે એમ આ સંસાર જે છે ઉપદ્રવોથી ભરેલું છે, પણ આ સંસાર દિવ્ય ધામ બની જાય છે. દાખલા તરીકે તમે જ્યાંથી અત્યારે ભાગવતમની ચર્ચામાં જોડાયા છો, તો એ આખી જગ્યા જે છે સ્પિરિચ્યુઅલાઇઝ થઈ જાય છે, રાઈટ. આપણે જે ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરીએ છીએ સ્પિરિચ્યુઅલાઇઝ થઈ જાય છે, રાઈટ. એટલે ધીરે ધીરે ઘણા બધા લોકો આ સમારોહ થાય છે, આ યાત્રાઓ થાય છે, અથવા તો આ ઓનલાઈન ક્લાસીસ છે, એમાં દાખલ થાય અથવા એમાં ભાગ લે, અને ભગવાનની દિવ્ય ઉપસ્થિતિનો અનુભવ થાય, સ્વાભાવિક રીતે થાય, નેચરલી થાય. એમાં કંઈ મહેનત કરવાની જ જરૂર નથી, રાઈટ. ખાલી તમે એમાં ત્યાં પહોંચી જાઓ એ સમયે, બસ, ધેટ્સ ઇનફ. સ્વાભાવિક રીતે ભગવાનની અનુભૂતિ થાય. અને જેમ જેમ આ સાક્ષાત્કાર વધતો જાય એમ શુદ્ધિ વધતી જાય, રાઈટ. આપણને મનુષ્ય જીવન શું કામ આપવામાં આવ્યું છે? પ્યોરિફિકેશન. વી આર ઇન અ પ્રોસેસ ઓફ પ્યોરિફિકેશન. શુદ્ધિકરણની પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છીએ. અને શુદ્ધિકરણ કેવી રીતે થશે? કે આ આધ્યાત્મિક કાર્યો છે અને સફળતાપૂર્વક આપણે સંપન્ન કરીએ તો થાય. અને એ કેવી રીતે થાય? તો શુદ્ધ ભક્તના માર્ગદર્શનમાં થાય. આપણે તો બધા એટલા બધા પ્યોર નથી, કે આપણે બધા એટલા બધા બુદ્ધિશાળી નથી કે આપણે શું કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, કેવી રીતે. પણ શીલા પ્રભુપાદ માર્ગદર્શન આપીને ગયા છે. શીલા પ્રભુપાદના શિષ્યો જે છે અત્યારે, હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ, રાઈટ, એ લોકો જે છે એમના માર્ગદર્શનમાં આપણે કાર્ય કરતા જઈએ. કે ચાલો એમને કીધું છે આ ક્લાસ કરવાના, આપણે ક્લાસ કરીએ છીએ. એમાં એડમિનની સેવા છે, એમાં ટીચિંગની સેવા છે, એમાં ટ્રાન્સલેશનની સેવા છે, એમાં બેકગ્રાઉન્ડ બીજી બધી સેવા છે, એમાં તમે ધનની સેવા કરી શકો છો, રાઈટ. અને બીજું શું છે? તમે યાત્રામાં ભાગ લઈ શકો છો, તમે બીજા ઓનલાઈન પ્રોગ્રામોમાં ભાગ લઈ શકો છો. તો આ બધું કરતા કરતા શું થશે? તો આપણે જે ભૌતિક વાતો છે કે ભૌતિક વિચારો છે
એ આપણને શુષ્ક લાગવા મળે. સ્લોલી અવર ઇન્ટરેસ્ટ, અવર ટેસ્ટ જે છે દેટ ગેટ્સ ડેવલપ, અને એના કારણે પ્રભુપાદ લખે છે કે સકામ કર્મોમાં અને આપણા જે ભૌતિક કામો હોય એ આપણને શુષ્ક લાગે, એમ લાગે ફટાફટ પતાઈ દો યાર આદિ, જે બી છે ચલો ડુ ઇટ ફાસ્ટ એન્ડ ડુ ઇટ ઇફેક્ટિવલી, એફિશિયન્ટલી, ફિનિશ, અને ધેન કમ બેક ટુ ભાગવતમ, કમ બેક ટુ ભગવદ ગીતા, કમ બેક ટુ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે, કમ બેક ટુ સત્સંગ, રાઈટ. તો પ્રભુપાદ અહીંયા આગળ કહે છે કે ભગવાનના આદેશોને આ રીતે આપણે જેમ જેમ પ્રાપ્ત કરીશું સિદ્ધ પથની પ્રાપ્તિ થશે, રાઈટ ને, સિદ્ધ પથની. અને પ્રભુપાદ બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દ કહે છે, કોઈએ પોતાની પોઝિશન છોડવી જોઈએ નહીં. કોઈની પોઝિશન ગૃહિણી તરીકેની છે, કોઈની પોઝિશન બિઝનેસમેન તરીકેની છે, કોઈની પોઝિશન સર્વિસમેન તરીકેની છે, કોઈની પોઝિશન સ્ટુડન્ટ તરીકેની છે. ગમે તેટલી કઠિનાઈ હોય, આ યુગમાં કઠિનાઈ તો રહેવાની જ છે, હે ને, છતાંય આપણે આપણી જગ્યાએ રહીને કશું છોડ્યા વગર એક જ શરત છે કે આપણે જે આ ભૌતિક ચિંતન છે એને છોડીને અને આપણી જે ભૌતિક મહત્વાકાંક્ષાઓ છે, બહુ જ અહંકારી મહત્વાકાંક્ષાઓ છે, આટલું ધન મળી જાય, અથવા તો આ પોઝિશન મળી જાય, અથવા તો પેલી ડિગ્રી લઈ લઉં, આ ડિગ્રી લઈ લઉં, તો મને બધા મને મતલબ કે બધા મને લાઈક કરે, રાઈટ. આવું બધું જે હોય છે એવી બધી મહત્વાકાંક્ષાઓને ત્યાગીને શ્રીલા પ્રભુપાદ અને એમના શિષ્યો, એમના પણ શિષ્યો જેવા જે પ્રમાણિક ભક્તો હોય એમને આપણે એમની કામ જે હોય એમાં તન મન ધન જેનાથી પણ મદદ કરી શકીએ એ રીતે મદદ કરીએ તો ભગવદ્ ગીતા અને ભાગવતમ જે છે એના આદેશો આપણે જીવનમાં ઉતારી શકીશું. આઈ થિંક વી કેન રેસાઇટ ધ નેક્સ્ટ શ્લોકા એટલીસ્ટ, અને ધેન વી વિલ સ્ટોપ. આપણે શબ્દાર્થ જે છે એ કાલે લઈશું, પણ શ્લોકા તો રેસાઇટ કરી જ શકીએ છીએ, કારણ કે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે બધા જે છે એ આમાં ભાગ લે અને એનાથી આપણે લાભાન્વિત થઈએ. ઓકે, હવે નારદજી જે છે એ ગુરુ મંત્ર આપે છે. કોને ગુરુ મંત્ર આપે છે નારદજી? નૈમિ સદાય અને રસ. શું વાત કરો છો? શોભા માતાજી વેદાંતિ વેદવ્યાસજીને આપે છે ને? 3 દિવસથી નથી ને ભાગવતમ માં. પ્રભુજી આજે મોકો મળ્યો છે થોડોક, એ રસ્તામાં છું હજી. 2 જણા કોણ વાતો કરી રહ્યા છે ભાગવતમમાં, એટલું થોડું ધ્યાન રાખીએ તો સરસ. ઓકે, તો સોરી પ્રભુજી, કીધું છે, ઇટ્સ ઓલ રાઈટ. તો હવે નારદજી એમને જે વેદાંતી ઋષિઓએ, ભગવાનના ભક્તોએ જે મંત્ર આપ્યો હતો એ મંત્ર એ વ્યાસદેવને આપે છે. ને ભાગવતમાં થ્રુઆઉટ ઘણા બધા મંત્રો જેને મંત્ર આપે છે ને એ બધા મંત્રો આવશે. ઇવન નારદજી પોતે અનેક લોકોને અલગ અલગ મંત્રો આપે છે, રાઈટ. સ્થળ, સમય અને કાળ પ્રમાણે મંત્ર આપે છે, બરાબર. ટાઈમ, પ્લેસ એન્ડ સર્કમસ્ટન્સીસ, બરાબર. અને કોણ આપે છે એ પણ મહત્વનું છે, રાઈટ. કોણ આપે છે અને કોને આપે છે એ જ વસ્તુ જે છે. આમાં એક બહુ સરસ દાખલો છે. રામાનુજાચાર્ય જે છે એ એમના ગુરુ પાસે જાય છે ને એમના ગુરુ ને કહે છે કે મને ગુરુ મંત્ર આપો. તો એમના ગુરુ જે છે એ એને કાઢી મૂકે છે કકડાઈને, એવા કડક શબ્દોમાં. 1 વાર, 2 વાર, 3 વાર, કેટલી વાર ખબર છે? 17 વાર કાઢી મૂકે છે. 17 ટાઈમ્સ, 17. પણ એ છોડતા નથી અને છેવટે એમને મંત્ર આપે છે, આઈ થિંક ઓમ નમો નારાયણાય. અને પછી કહે છે જો આ મંત્ર છે ને કોઈને કહેતો નહીં કે. એટલે કે કેમ? કે આ મંત્ર જે કરશે ને એ વૈકુંઠ જશે, એટલે કે બધાને કહેવાય એવું નથી. રામાનુજાચાર્યજી પ્રણામ કરે છે, દોડતા જાય છે અને ઘરની છત ઉપર ચડી જાય છે. ઘર એટલે કે એમની જે ઝૂંપડી હોય છે એની છત ઉપર બધાને બોલાવે છે, આવો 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 આવો, બોલો ઓમ. એટલે કે ઓમ નમો નારાયણાય. આ મંત્ર જપવાનો, વૈકુંઠ જશો. એટલે એમના ગુરુ જે છે એ બોલાવે છે એને. અહીંયા મેં તને ના પાડી હતી ને, કેમ બધાને કીધું? તું નર્કમાં જઈશ કે. એટલે કે ગુરુ મહારાજ, હું એકલો નર્કમાં જવાથી જો આટલા બધા લોકો વૈકુંઠ પહોંચતા હોય તો આઈ એમ રેડી. એમના ગુરુ મહારાજ છે એ આંખોમાંથી આંસુ આવે છે ભાવ સમાધિ. અતિ કરુણા કરીને એમને ગળે લગાવી લે છે. એટલે ઘણા બધા મંત્રો છે
અને કોણ કોને આપે છે અને કેવી રીતે આપે છે એનું મહત્વ છે. આપણે કળિયુગમાં આવ્યા છીએ અને આપણને સાક્ષાત શ્રી કૃષ્ણજી આવીને કહી ગયા છે. કયો મંત્ર કહી ગયા છે? હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે રામ રામ હરે રામ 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 હરે હરે. ચાલો હવે નારદજી જે વ્યાસજીને મંત્ર આપે છે એ આપણે કરીએ. ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમ સંકર્ષણાય ચ. નમઃ સંકર્ષણાય ચ. ચાલો પ્રભુજી. ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય પ્રદ્યુમ્નાય નમઃ સંકર્ષણાય ચ. નમ સંકર્ષણાય ચ. ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય પ્રદ્યુમ્નાય નમઃ સંકર્ષણાય ચ. નમ સંકર્ષણાય ચ. ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. નમઃ સંકર્ષણાય ચ. માતાજી. ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. થઈ ગયું. ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. નમઃ સંકર્ષણાય ચ. ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ વાસુદેવાય ધીમહિ
પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ ગાવાનો પ્રયત્ન કરવો જોઈએ હે ને ઓમ નમો ભગવતે તુભ્યમ ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ ઓકે વી સ્ટોપ હિયર અને ટુમોરો વી વિલ ટેક શબ્દાર્થ અને અનુવાદ અને ભાવાર્થ તો આપણે બધા સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી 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 હરે કૃષ્ણ. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.